आईपीएल में अमदावाद लखनऊ की बे नवी टीम सीबीसी ग्रुपे अमदावाद की टीम माटे लगावी सौथी वधारे 5600 करोड़ की बोली। लखनऊ की टीम माटे 7090 करोड़ की आरपीजी गोयंका ग्रुपे लगावी बोली। बीएसएफ कोंस्टेबल सज्जाद मोहम्मद सेनानी माहिती पाकिस्तान ने मोकलतो होवानो आरोप। सज्जाद मोहम्मद इम्तियाज की एटीएस करी धरपकड़। ग्रेड पे और सातमा पगार पंच की मांग साथ पुलिस कोंस्टेबले विधानसभा बहार कर्या धरना। गांधीनगर पुलिस करी अटकायत। सूरत ना वेपारीए वडोदरानी होटल में लगावी मौत की छलांग। परिणीत प्रेमी पाछळ प्रेमिका नो पण आपघात नो प्रयास। दिवाळी पर्व ने लईने अमदावाद क्राइम ब्रांच नो विविध विस्तार में सघन चेकिंग। शहर की शांति ढोळाई नहीं ते माटे 8 टीम करी रही छे तपास। अने राजकोट में 17 वर्षीय सगीराए गटगटाव्यु फिनाइल। ड्रग्स पेडलर ना त्रास थी आपघात नो प्रयास कर्यो होवानु सगीराना पिता नु रटण। नमस्कार, हूँ जागृति हाजर छु आपनी समक्ष लईने सीधो संवाद। छेल्ला केटलाक वखतथी आपणे खेडूतोनी जे दुविधा छे ए दुविधाने उजागर करवानो प्रयत्न करी रह्या छे। तावते वावाझोडुं, अनावृष्टि, अतिवृष्टि, वरसाद पाछो खेंचायो अने खेती लायक पाक होवा छतां पण पाणी पूरतुं मळतुं नथी। आवी तमामे तमाम बाबतोथी मंतव्य न्यूज हर हमेश अग्रेसर रह्युं छे। आवा मुद्दा समाज सुधी मूकवा माटे अने आवा मुद्दामां उठतो अवाज सरकार सुधी पहोंचाडवा माटे वधु एक वखत हवे खेडूतो मार सहन करी रह्या छे वीजळी ने लईने। कारण के वीजळी 3 થી 4 કલાક મળી રહી છે, તેઓની સતત એક જ માંગ છે કે 8 કલાક વીજળી આપવામાં આવે અને જો 8 કલાક નહીં તો લગભગ કમસે કમ 6 કલાક તો વીજળી અમને મળે અને આ વીજળી નિયમિત સ્વરૂપે મળશે તો પણ ચાલશે। પરંતુ બીજી બાજુ સરકારના સબ સલામતના દાવા પણ સામે આવી રહ્યા છે, ત્યારે આજે આપણે વાત કરીશું વીજ સંકટનું ઘમાસાણ। राज्य में वीज संकट घेराई रह्युं छे अने बीजी बाजु खेडूतोनी आ उग्र मांग छे के सरकार खेतीलायक पाक माटे पूरती वीजळी खेडूतोने आपे। त्यां बीजी बाजु राज्यना कृषि मंत्री राघवजी पटेले सब सलामत हैनो दावो कर्यो छे। सांभळीए शुं कह्युं तेओए। 3-4 કલાકની વાત એકાદ બે દિવસ માટે હતી, પણ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ સરકારના નિયંત્રણ હેઠળ છે। ઊર્જા વિભાગે અત્યારે ખેડૂતોને 8 કલાક વીજ પુરવઠો મળી રહે અને સતત પૂરા વોલ્ટેજથી મળે એવી વ્યવસ્થા છેલ્લા 2-3 દિવસથી સ્થાપિત કરી દીધી છે। तो राघवजी पटेले कहूं छे के हवे पूरतो वीजळी पुरवठो छे अने खेडूतोने वीजळी आपवामां आवशे अने आवी रही छे, परंतु तेओना आ दावामां सत्य केटलुं अने छेल्ला केटलाय वर्षोथी खेडूतो आज प्रकारनी स्थितिनो सामनो करता आव्या छे। एटले आ स्थिति कोई नवी जूनी वात नथी, आजकालनी पण वात नथी। त्यारे वीजळीनुं जे संकटनुं घमासाण थई रह्युं छे तेनी माटे चर्चा करवा स्टुडियोमां उपस्थित छे डॉक्टर केजी मेहता, जेओ कृषि निष्णांत छे, आर्थिक विश्लेषक जोडाया छे पल्लवी आचार्य अने खेडूत आगेवान छे रमेश हापलिया। आप तमाम महानुभावनुं हुं स्वागत करूं छूं। सौथी पहेला डॉक्टर मेहता आपने हुं पूछवा मांगीश के आ जे समस्या छे ए आजकालनी समस्या नथी, छेल्ला घणा वर्षोथी खेडूतो पोताना खेतीलायक पाक माटे सतत खेडूतो सरकार पासेथी 8 કલાક વીજળીની માંગણી કરતા આવતા હોય છે અને સામે સરકારનો આ જ દાવો કે વીજળી પૂરતા પ્રમાણમાં ખેડૂતોને મળી રહી છે। આ વીજળીનો જે પ્રશ્ન છે ને એ સામાન્ય પ્રશ્ન નથી। આપણે માનીએ એમ જલ્દીથી એનું નિરાકરણ આવી શકે એવી પરિસ્થિતિ પણ નથી, પણ સરકારના પ્રયત્નો એવા છે, વાત સાચી છે કે ખેડૂતોની જે ફરિયાદ છે એ ફરિયાદ જેટલી બને એટલી ઓછી થાય અને એને પુરવઠો મળે। પરંતુ તકલીફ એ છે કે આ પુરવઠો લોડના બાને પછી ખેડૂતોને અહીંથી એમ લાગે કે ભાઈ બરાબર આપવામાં આવે છે, પણ લોડના બાને પછી ત્યાં આગળ જ્યારે પહોંચે ત્યારે ખેડૂતોને પૂરતો પુરવઠો મળતો નથી, એટલે એમની ફરિયાદ આ પ્રમાણે ચાલુ રહે છે। આમાં જોઈએ તો વીજળીની શોર્ટેજ આમ છેલ્લા 2-3 મહિનાથી આપણા ત્યાં એવી પરિસ્થિતિ સર્જાવાની છે એવું લાગતું પણ હતું, કારણ કે સમાચાર એવા આવતા હતા કે કોલસાનો જે પુરવઠો છે એ ઘટ્યો છે, એનો જે સપ્લાય છે પણ ઘટ્યો છે, એટલે મોટાભાગના આપણા જે પાવર હાઉસને બધા છે કોલસા આધારિત હોવાને કારણે
વીજળી પુરવઠામાં આ અનિયમિતતા આવી શકે અને એ પ્રમાણે જોવામાં કેટલીક બાબતો જોવા આપણને મળે પણ છે। હવે આ જે વાત છે એ આમ તો સામાન્ય રીતે લાંબા ગાળે વિચારવા જેવી હવે આપણને આ એક જાતનું લાલ બત્તી છે એમ કહીએ તો ચાલે, કારણ કે આ બધા કુદરતી સંસાધનો જે છે એ ઘટતા જાય છે, ક્લાઇમેટ ચેન્જના કારણે કેટલાક પ્રશ્નો ઊભા થાય છે અને ખેડૂતોમાં પિયતના જે પ્રમાણ છે એ વધતું જાય છે। એ જે પિયતનું પ્રમાણ વધે છે એમાં ખાસ કરીને આમ જો જોવા જઈએ તો અમારી દ્રષ્ટિએ ખેતી માટે ખરેખર તો જમીન ઉપરનું જે પાણી છે એનો સંગ્રહ થવો જોઈએ જેટલો બને એટલો, અને એનો વપરાશ વધવો જોઈએ। બરાબર, પણ એ પરિસ્થિતિ નથી હોતી એટલે ખેડૂતો પછી ટ્યુબવેલ ઉપર આધાર રાખતા થઈ જાય છે અને આજે ટ્યુબવેલનું જે પ્રમાણ છે એ પણ ગણના પાત્ર છે એમ કહીએ તો ચાલે। સાચી વાત, એટલે એના ઉપર જ્યારે આધાર રાખીએ ત્યારે પછી વીજળીનો પ્રશ્ન આવે, અને એમાં પણ એવું છે કે જે જમીનમાંથી પાણી આપણે ખેંચીએ છીએ એનું પ્રમાણ એટલું બધું વધતું જાય છે કે એ જમીનમાં પાણી ઊંડા ને ઊંડા જાય, પરિણામે એવું થાય કે વીજળી જે વપરાય છે, ઊર્જા જે વપરાય છે એ પણ વધતી જાય, એટલે ડિમાન્ડ વધતી જાય। બરાબર, એટલે આ એક જાતની એવી સાયકલ ઊભી થઈ છે, ખાસ કરીને કે આમાં સરકાર પણ વિચારે છે, કારણ કે બીજી બાજુ ઇન્ડસ્ટ્રીઝનો પ્રશ્ન છે, ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ પણ વધતી જાય છે, કારણ કે વિકાસ માટે ઇન્ડસ્ટ્રીને પણ આપણે નિગ્લેક્ટ તો ન કરી શકીએ। સાચી વાત છે મહેતા સાહેબ, પરંતુ એક સવાલ એ થઈ રહ્યો છે કે ઇન્ડસ્ટ્રીને આપણે નોનસ્ટોપ અને પૂરતા પ્રમાણમાં વીજળી આપીએ અને તેની સામે ખેડૂતો જો ફક્ત 8 કલાક વીજળી માંગતા હોય અને એ લોકોને પણ આટલી વીજળી ન મળતી હોય ત્યારે સવાલ ખૂબ જ થતો હોય છે। પલ્લવીબેન, આ સવાલ આપને કરું છું કે એક તરફ ઔદ્યોગિક એકમોને 24 કલાક વીજળી, ખેડૂતોનું પણ આ જ નિવેદન છે કે ઔદ્યોગિક એકમો પ્રદૂષણ ફેલાવતા હોવા છતાં પણ તેઓને ઘીમા ચારે આંગળા, કારણ કે 24 કલાક વીજળી, અને જે ખેડૂત આર્થિક પરિશ્રમ કરીને ખેતીમાં ખેતીલાયક પાક ઉત્પન્ન કરે છે લોકોનું પેટ ભરવા માટે, અને તેને શા માટે આવો અન્યાય? હું સાચું કહું તો મારો જે ઓપિનિયન છે, તો ફર્સ્ટ પ્રસંગ એ જ છે મારો કે આજે વીજ સંકટ જે છે એ આખા વર્લ્ડ લેવલ પર છે, અને કોઈ અચાનક કે કોઈ રાતોરાત કોઈ વીજ સંકટ પેદા ના થાય હોય તો ગવર્મેન્ટ પહેલાથી શું કામ વિચારતી નથી આ વસ્તુ વિશે? ઘણા બધા ઓપ્શન હતા ગવર્મેન્ટ પાસે કે ભાઈ સોલર છે તો સોલર ને પ્રમોટ કરો, આજે ખેડૂતોને થોડોક એ રીતે ન્યાય આપવો જોઈએ। મેટ્રોપોલિટન સિટીમાં છે એમાં જ ફક્ત ઇન્ડસ્ટ્રી તમે આવી રીતે વીજ સપ્લાય આપો છો, અને રિયલમાં મેં તો આ સિચ્યુએશન જોયેલી છે કે ગામડામાં 6-7 કલાક એ લોકોને લાઇટ નથી હોતી, અને આ વસ્તુ મેં પોતે ફેસ કરેલી છે। ત્યારે મને એમ થયું કે આજે સપોઝ ચલો હું અમદાવાદ રહું છું, મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ભાવ ટોરેન્ટના વધારે છે તો મને કોઈ ઇસ્યુ આવવાનો નથી લાઇટનો। ગામડાની તમે સિચ્યુએશન જો, ખેડૂતો એટલા હેરાન થાય છે, પબ્લિક એટલી હેરાન થાય છે, તો આવો અન્ય શું? સાચી વાત છે રમેશભાઈ, આપ શું કહેશો? કારણ કે ઘણા ઘણા જિલ્લા એવા છે, ઘણા ગ્રામ્ય વિસ્તાર એવા છે, રાજકોટની પણ આપણે વાત કરીએ, કિસાન સંઘ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જો વીજળી નહીં તો હવે ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે, અને ગાંધી ઝંડા માર્ગે આંદોલન કરવાની ચીમકી સુદ્ધા ઉચ્ચારવામાં આવી છે। એટલે આટલી હદ સુધી ખેડૂતો આ વીજળી ન મળવાને કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે। સૌપ્રથમ તો ખેડૂતોના પ્રાણ પ્રશ્ન એવા વીજળીના મુદ્દાને ઉજાગર કરવા બદલ મંતવ્ય ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર। હવે આ કોઈ નવી વાત નથી ખેડૂતો માટે, અને જ્યારે જેને કહીએ ને કે પાણી નાક સુધી આવી જતું હોય ત્યારે ધમ પછાડા કરવા પડતા હોય, જ્યારે મોલ બગડતો હોય, નુકસાન જતું હોય ખેતરની અંદર, ત્યારે થોડુંક વધારે આક્રમક થવું પડતું હોય છે। બાકી આ વસ્તુ કાયમી છે, ઘણી વખત રજૂઆતો કરી છે, રાજકોટના જે કંઈ પીજીવીસીએલના આપણા સૌરાષ્ટ્રના હેડ છે મતલબ એમડી છે, એને પણ અમને 2 દિવસની અંદર આવેદનપત્ર આપ્યું છે, અને ક્યારેક ક્યારેક આક્રમકતા પણ દાખવી છે કે ભાઈ આટલો બધો અન્યાય આ એક જ ક્ષેત્રમાં, આ એક જ વર્ગને સુકામ, એકને ખોળ અને એકને ગોળ સુકામ, તમે નહીં માનો કદાચ, પણ જે ઝટકા મારવાની પ્રક્રિયા છે ને એ કલ્પના બહારની છે કે ભાઈ આટલું બધું વીજળી સરપ્લસ છે એમ વાતો કરે છે, કૃષિમંત્રી એમાં નિવેદન આપ્યું હતું, આવું તો ઘણી વખત અમુક નેતાઓ, અમુક મંત્રીઓ, અમુક એના અધિકારીઓ કે એન્જિનિયરો કે એમડી જે કંઈ હોય છે તે નિવેદન આપતા હોય છે, પણ જમીનની હકીકત એ છે કે જ્યારે પાકને અતિશય પાણીની જરૂર હોય ત્યારે પાણી હોય નહીં, ખરેખર ખેડૂત પાસે ત્યારે પાણી ન હોય એવી પરિસ્થિતિ હોય ત્યારે એ લોકો 10 કલાક વીજળીનું બાનું કરે,
પણ એની પાસે પાણી 1.5 કલાક આલે એટલું છે, પછી તમે 10 કલાક આપીને ખોટો લીંબડ જ ખાટો છો. અને બીજી વાત કે 8 કલાક વીજળી જે છે તે કન્ટિન્યુ આવે ને આ એક જ માંગ છે. ખેડૂતોની વચ્ચે બેઠા છીએ અને કહીએ છીએ કે ખેડૂતો એમ કહે છે કે 7 કલાક વીજળી આપો, કારણ કે જમીન ટૂંકી છે, કોઈ પાસે મોટી જમીન નથી, 8-7 કલાકમાં થઈ રહીએ. પણ એ 7 કલાકની અંદર જે 5 વાર 2 વાર 7 વાર 10 વખત જે ઝટકા મારે છે, જે પાવર કટ થાય છે, આનો કોઈ નિવેડો આવ્યો નથી. અને ખોરી નીતિ ખોરી દાનત છે આ અધિકારીઓની, આ જે તે વિભાગની, એટલા માટે લગભગ અમે માનતા નથી કે ઝડપથી એનો નિવેડો આવે. તમે માની નહીં શકો કે નદીનું કનેક્શન જે પાઇપલાઇન નાખી હોય 2 કિલોમીટરથી લઈને 10 કિલોમીટર સુધીનું અંતર હોય, એમાં એક વખત ઝટકો મારે ને પાવર, એટલે ખેડૂતને જે 10 કિલોમીટરની દોડાદોડી રાતના 2:30 વાગે કરવી પડતી હોય છે, એ કલ્પના બહારની વાત છે. એ અધિકારીઓને, એ એન્જિનિયરોને સરકારી ગાડી એની ચેમ્બર સુધી મૂકવા આવે છે અને લેવા આવે છે, એટલે એને ખબર ન હોય કે હકીકત એ ટાઈમે ખેડૂત કેટલો હાલાકી ભોગવતો હોય. પાણી જ્યારે હાવ ઓછું હોય કે જે એક ક્યારામાં પાણી જતું હોય ને કદાચ 2 કલાકે 4 કલાકે પાણી પહોંચતું હોય, એમાં અડધે પહોંચે ને લાઇટ વહી જાય, ભલે કદાચ 2 સેકન્ડ આવતી હશે, પણ એને ચાલુ કરવા જાવી અને પાછું આવવું એટલે 1.25 કલાક લઈ જાય. હવે પાણીની આટલી વિકટ પરિસ્થિતિ હોય, પાણીને બહુ કરકસરપૂર્વક વાપરવાનું હોય, ત્યારે જે પાવર ઝટકા મારે છે ને જે પરિસ્થિતિ ઊભી થાય છે, વ્યક્તિગત પોતે હેરાન થાય છે અને પ્લસ પાણી વગર પાછો મોલ પણ હુકાય છે. એટલે આ બધી વાતોને લઈને કાયમી રજૂઆતો કરતા હોઈએ છીએ અને એના આશ્વાસન માત્ર હોય છે, બાકી ખરેખર આપણે ધારીએ છીએ ને એવું કોઈ પરિણામલક્ષી પગલું આ સરકાર ભરી શકતી નથી. પીજીવીસીએલ અને જેટકો આ બેયની વચ્ચેની જે કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કહો તો ભલે, અને એ બેયની વચ્ચેની જે કંઈ વિસંગતતા કહો તો ભલે, એની વચ્ચે ખેડૂત પીલાતો હોય છે અને તે કાયમી માટે થઈને આ પ્રાણ પ્રશ્ન છે. પાણી માટે થઈને 2 લાખથી લઈને 15 લાખ સુધીનો ખર્ચ ખેડૂત કરી અને 2 કિલોમીટરથી લઈને 10 કિલોમીટર સુધીની પાઇપલાઇન નાખતો હોય છે, પણ આ એક વિભાગ એવો છે કે જેની ઉપર અમારે મદાર રાખવો પડતો હોય છે. એમાં તમે ગમે એટલી ખિસ્સામાં કદાચ સગવડ હોય તો પણ એ વસ્તુ જાતે ખેડૂત ઊભી નથી કરી શકતો, એ એની મજબૂરી છે. અને રહી વાત સોલારની, તો સોલારની અંદર એક ખેતીમાં કારગત નીવડેલો નથી. ડોમેસ્ટિક પર્પઝમાં ઘર વપરાશમાં સોલાર જે છે તે સિદ્ધ થયું છે, પણ ખેતીની અંદર હજુ સુધી સરકારની સ્કાય યોજના આવી, આકાશ યોજના આવી, ઘણી બધી યોજનાઓ આવી ને ગઈ, પણ એમાં આપણને ધાર્યું પરિણામ નથી મળ્યું. એટલે ખેડૂતોની એક જ માંગ છે, કાયમી ખેડૂતોની વચ્ચે જઈને બેઠા છીએ, એટલે જે હું કહું છું તે રિયલી ગ્રાઉન્ડ ઉપરની હકીકત કહું છું, કે લોકો એક જ વસ્તુ માંગે છે કે અમને વીજળી જેટલી આપો એટલી કલાક ઓછી આપો એનો વાંધો નથી, પણ કન્ટિન્યુ આપો, વચ્ચે ઝટકા ન મારવા દો. અમે ભલે ભાવ ઓછો આપીએ છીએ વીજળીનો, દિલથી માનીએ છીએ કે ઘણી બધી રાહત અમને વીજળીના દરમાં મળે છે, પણ તમે ખેતીની જણસનો ભાવ તો જુઓ. છેલ્લા કેટલા વર્ષથી સાંભળેલા અને બેઠેલા લોકોને એ જ કહું છું કે છેલ્લા કેટલા વર્ષથી તમે બહુ નોમિનલ ભાવમાં ખેતીની જણસ વેચાય છે, પછી પ્રોસેસ થઈને તમારા સુધી આવતી હોય અને મોંઘી પડતી હોય તો એ ડઝન્ટ મેટર છે, બરોબર છે? એટલે ખેતીની જણસનો ભાવ નથી મળતો, એટલા માટે તમને સસ્તી વીજળી માંગીએ છીએ. ખેતીની જણસનો બજારની અંદર તમામ વસ્તુના ભાવ વધારાને જ્યારે ભાવ મળે તો અમે પણ વીજળી મોંઘી લેવા તૈયાર છીએ, પણ આ તબક્કે વીજળી કન્ટિન્યુ મળે એવી કૃષિમંત્રીને ખાસ રિક્વેસ્ટ છે. બાકી કૃષિમંત્રીનું નિવેદન છે, તે આશ્વાસન છે, આશ્વાસનથી કાંઈ કોઈના કામ નથી થતા. સાચી વાત છે રમેશભાઈ આપની. પલ્લવી ના, આપને પૂછવા માંગીશ કે માંગ વધે એમ પુરવઠો ઘટે છે, એટલે ઉત્પાદન વધે તેમ તેની સામે ડિમાન્ડ પણ ઘટી જતી હોય છે, આવું એક આર્થિક સરવાયું અને આર્થિક નીતિ પણ સામે આવતી હોય છે. એટલે ખેડૂતોની આ જે માંગ વધી રહી છે, કારણ કે જે અત્યારે રવિ સિઝનમાં પાક લેવાતો હોય છે ને તેવા સંજોગોમાં વીજળીની માંગ વધતા સામે પુરવઠો ઓછો થયો છે, ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, એનું આ એક કારણ હોઈ શકે? શા માટે વીજળી પુરવઠો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતો? ખેડૂતોનો જે ડિમાન્ડ છે એ વર્ષોથી એની જ છે, એમાં કઈ એવું તો નથી કે ચલો આ વર્ષે લોકોને વધારે રવિ પાક ઉભો કર્યો કે પેલો પાક ઉભો કર્યો કે આ વર્ષે ડિમાન્ડ વધારે, કેવું નથી. આજે જ્યારથી છેલ્લા ઘણા વર્ષોથી આપણે સતત પ્રોગ્રેસ કરતા રહ્યા છીએ, આપણી જે ડિમાન્ડ છે એ પણ વ્યવસ્થિત જ છે અને એ સામે સપ્લાય અત્યાર સુધી હતો, તો અત્યારે જ કેમ કોરોના પછીના કાળમાં જયારે ખેડૂત અને બચારાને આમ બી હેરાન થઈ ગયા છે, ઇવન જનરલ પબ્લિક પણ અત્યારે હેરાન થઈ ગઈ છે, કોરોના પછીના કાળમાં અત્યારે જયારે બધો ભાવ વધારો છે ત્યારે આ વસ્તુ સામ આવી. સાચી વાત છે. એની પછી ફક્ત ગામડામાં, સિટીમાં કેમ નહીં?
મહેતા સાહેબ આપનું શું કહેવું છે? કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં શા માટે અને શહેરી વિસ્તારમાં શા માટે નહીં, આપણે વાત ખેડૂતોની કરી રહ્યા છીએ એટલે ખેડૂતો પર વધારે આપણે ફોકસ કરીશું. અને કોરોનાના સમયગાળામાં આપણી પાસે વીજળી હતી, એ શહેર વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, પરંતુ જ્યારે જ્યારે ખેડૂતો ડિમાન્ડ કરતા હોય છે તેવા સંજોગોમાં જ શા માટે આ પ્રશ્ન આવીને ઉભો રહી જતો હોય છે? એ વાત સાચી છે, કારણ કે હું પણ એ બાબતમાં સંમત થઉં છું કે ખેડૂતોને ખેતીમાં પાણીની જરૂરિયાત હોય છે. પાણીની જરૂરિયાત હોય એટલે મેં આગળ વાત કરી એ પ્રમાણે, એને જ્યારે સપાટી ઉપરનું પાણી ન મળે તો એ ટ્યુબવેલ ઉપર જાય, અને ટ્યુબવેલ ઉપર જ્યારે જાય ત્યારે એને પોતાને ખબર તો છે જ કે ભાઈ વધારે પડતું પાણી જો વાપરશું તો વીજળી પણ વધારે આવશે અને વીજળીનો ખર્ચ પણ વધારે આવશે. એટલે માપસર વાપરતા હોય છે, છતાં પણ સમયસર વીજળી મળતી નથી, અથવા તો પૂરતું જે વાત થઈ એ પ્રમાણે કે 8 કલાક તો 8 કલાક મળવી જોઈએ. બીજું કે એના સમય જો નક્કી હોય તો ખેડૂતોને વાંધો ના આવે. આજે ગામડામાં એવું છે, રહેતો હોય અહીંયા અને એને ખેતર હોય દૂર, એટલે એને સમય ખબર ના હોય, એટલે એ બિચારો જાય તો ત્યાં વીજળી ના હોય અને આવે તો વીજળી કટ થઈ જાય. એટલે આવી પરિસ્થિતિ એને જોવી તો પડે જ છે, એટલે એમાં મુશ્કેલીઓ પિયતમાં આવે છે. બીજું કે પાકના અત્યારનો સમય છે ને એ થોડો વધારે ક્રિટિકલ છે મારી દ્રષ્ટિએ. કે આમ જોવા જઈએ તો લાંબા ગાળાનો જે પાક છે, દાખલા તરીકે કપાસ છે કે પછી તમારે એરંડા હોય કે એને, આ લોકો ક્રિટિકલ સ્ટેજે પાણી આપવાની તૈયારી હોય. બીજી બાજુ રવિ સિઝનની તૈયારી એટલે વાવણીની તૈયારી હોય, અને જે જગ્યાએ પૂરતો વરસાદ નથી અથવા તો વરસાદ જ્યાં છેલ્લો વરસાદ ઓછો પડ્યો છે એવી જગ્યાએ ખાસ કરીને પાણીની ડિમાન્ડ રહે, અને એ પરિસ્થિતિમાં એમને જો રેગ્યુલર વીજળી મળે તો સાચી વાત છે. બીજું કે વીજળીની વપરાશની સાથે સાથે પિયત જ્યારે ખેડૂતને કરવાનું હોય તો એની પરિસ્થિતિ બહુ વિકટ પરિસ્થિતિ હોય છે. એને સાંજે રાતના વીજળી આપીએ એટલે રાતના પછી પાણીનો વ્યય પણ વધારે થાય, એને પોતાને કામમાં મુશ્કેલીઓ આવે. એના બદલે જો મને એવું લાગે કે સ્ટેગરિંગ કરવું હોય તો શહેરમાં પણ હવે થોડું સ્ટેગરિંગ કરવાની પરિસ્થિતિ વિચારવી પડે, કારણ કે શહેરમાં બધી સગવડ હોય છે, ત્યાં આગળ તમે સ્ટેગરિંગ કરી શકો તો ખેડૂતોને એટલે ખેડૂતો જેટલી એમને હાલાકી ન પડે. એટલે ઇન્ડસ્ટ્રીઝ અને એગ્રીકલ્ચર બંનેનું બેલેન્સ કરવાની બહુ જ જરૂર છે. હવે કેવી રીતે કરવું એના માટેની નીતિ એ સરકારે આપણે નક્કી કરવી જોઈએ બસ સૌ સાથે રહીને, કે જેથી એકના ભોગે બીજાને તકલીફ ઊભી ન થાય. સાચી વાત છે. હા રમેશભાઈ, આપણે પૂછવા માંગીએ છીએ કે કૃષિ મંત્રીએ પણ વીજળીનું સંકટ ન હોવાની વાત કરી હતી 2 દિવસ પહેલા, અને આજે વીજ મંત્રીએ પહેલા વાત કરી હતી 2 દિવસ પહેલા કે રાજ્યમાં કોઈ પણ પ્રકારનું વીજળી સંકટ નથી, વીજ સંકટ નથી. આજે કૃષિ મંત્રીએ કહ્યું છે કે ખેડૂતોને પૂરતી વીજળી આપવામાં આવી રહી છે, 8 કલાક વીજળી મળશે. બીજી બાજુ હજુ સુધી વીજળી મળી શકી નથી, એ વસ્તુ પણ એ વાત પણ સર્વવિદિત છે. હવે આગળનો ઉપાય શું? જો વીજળી નથી મળતી પૂરતો સમય અને કન્ટિન્યુઅસલી, તેવા સંજોગોમાં આપ શું ઈચ્છી રહ્યા છો? જો વીજળી 8 કલાક આપે છે એ અમે માનીએ છીએ, બરોબર છે, 8 કલાક નથી મળતી એવું નથી, બની શકે ક્યારેક 1-2 કલાક ઓછી હોય વધારે હોય, પણ મૂળ વસ્તુ એ કૃષિ મંત્રી હોય કે વીજ મંત્રી હોય એના સુધી આ એક વાત વારંવાર પહોંચાડેલી છે કે 8 કલાકની અંદર 4 વાર 6 વખત કે 8 વખત લાઇટ જાય છે, આનો કોઈ ઉપાય એની પાસે નથી. એના માટે થઈને અમને જ્યારે જ્યારે મળવા જઈએ ત્યારે અલગ અલગ કારણો કહેતા હોય કે ભાઈ જૂની ટેકનોલોજી છે, જૂની લાઇનો નાખેલી છે, ઘણી વખત કોઈ બાવળમાં કોઈ ઝાડની અંદર લાઇન નાખેલી હોય, ઘણી વખત એની ઉપર કોઈ પંખી કોઈ ચિસકોલી બેહે અને ટ્રિપિંગ આવી જતું હોય, ઘણી વખત કોઈ ઝાડની અંદર પવનના ડગવાથી પણ એવી રીતના તાર ભેગા થઈ જતા હોય. પણ મૂળ વસ્તુ ખેડૂતો માટે થઈને આ બધી ખખડદ જ જૂની ટેકનોલોજી હાજવી રહી ગઈ છે. ઇન્ડસ્ટ્રીઝ માટે થઈને બધી વ્યવસ્થા કરી દીધી છે, શહેરની અંદર પણ બધી વ્યવસ્થા કરી દીધી છે. હવે તો એવો સમય છે કે અમુક જગ્યાએ તો તમને ખબર છે કે જે કંઈ ફાઈબર કોટેજ જેને આપણે કહીને કે કેબલ, અછોડા જેવો કેબલ હોય એ નાખ્યો હોય છે કે જેમાં આ તકલીફ ન પડે, અથવા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખેલી હોય છે લાઇન તો એમાં પણ આ તકલીફ ન પડે. એટલે જે વારંવાર વીજળી જતી રહેતી હોય છે એ વસ્તુ મુખ્ય છે. વીજળી 8 કલાક આપે છે એ અમે માનીએ છીએ, નથી આપતા એવું નથી, પણ એના માટે રિપેરિંગ જે છે, લોડ શેડિંગ જે છે અને જે કંઈ એના શેડ્યુલ બદલતા હોય છે એના બાના કાઢી અને જે કંઈ 1-2-3 કલાકનો વચ્ચે કાપ આવે એ પછી ક્યારે આપે એ નક્કી ન હોય, ત્યારે ખેતરે ખેડૂત હાજર ન હોય કે ભાઈ આજે 12 વાગ્યાથી લઈ અને સાંજના 8 વાગ્યા સુધીનો ટાઈમ છે, એમાં વચ્ચે 2 કલાક કોઈ ફીડર ફોલ્ટમાં ગયું હોય
તો એ ફીડરની બે કલાક પાછી ગમે ત્યારે આપે, પણ હવે ગમે ત્યારે આપેલા આપણે કાંઈ ત્યાં ને ત્યાં બેઠા હોય, બીજું કામ કરતા હોય, એ બે કલાક એની વેસ્ટ જતી હોય છે. એટલે સરપ્લસ વીજળીના દાવા વચ્ચે વીજળી કન્ટિન્યુ નથી મળતી, ટેકનોલોજીમાં સુધારો નથી કરી શક્યા, પણ એ બધો માર ફક્ત ને ફક્ત ખેડૂત ઉપર નાખ્યો છે, ઇન્ડસ્ટ્રીઝ ઉપર નથી નાખ્યો. કારણ કે ખેતીમાં જો ટ્રિપિંગ આવે છે, વીજળી 12 કલાક 24 કલાક ઇન્ડસ્ટ્રીઝને આપે છે, ખેતીને 8 કલાક આપે છે, એની સામે વાંધો નથી, પણ કન્ટિન્યુ વીજળી ઇન્ડસ્ટ્રીઝને આપે છે, કન્ટિન્યુ વીજળી ઘર વપરાશમાં આપે છે, તો કન્ટિન્યુ વીજળી ખેતીમાં શું કામ નહીં? એ રાઘવજીભાઈ પટેલને પણ અમે પૂછી શકીએ, અને જે વીજમંત્રી છે, જે ઇજનેર છે, એને પણ પૂછતા હોય. રમેશભાઈ, આગામી સંજોગોમાં આપની રણનીતિ શું છે સરકાર સામે આ વીજળીના મુદ્દે લડી લેવા માટે? જો આ પ્રશ્ન કાયમી છે, એટલે કાયમી એના માટે તેને થોડો ઘણો વધારે જોર કરતું જ રહેવું પડતું હોય છે, પણ એમ છતાં આગામી સમયની અંદર જો પાક બગડતો હોય અને ખેડૂતને આમ નજર સામે જે આમ જેને કહીને કે પોતાના કાળજા જેવી જે જમીન છે એની ઉપર જે એને દિવસ રાત મહેનત કરીને ઉધાર ઉછીના કરીને જે પાક વાવ્યો છે, એ ઘણી વખત પાણીના વાંકે પડતો હોય ને ઘણી વખત વીજળીના વાંકે પડતો હોય, ત્યારે હવે જ્યારે વીજળીના વાંકે જ્યારે આવું પડવાનો પરિસ્થિતિ આવે, તો ખેડૂતો ન છૂટકે જે તે કચેરીને જે તે નજીકનું પીજીવીસીએલનું જે ફીડર હોય ત્યાં જતા હોય છે, અને એના માટે થઈને એને ઘણી વખત ઘસણ પણ થતું હોય છે, એના માટે ખેડૂતો ઉપર કેસ પણ થતા હોય છે, પણ છતાં અમે નથી ઈચ્છતા કે આવું કંઈ થાય, પણ છતાં આવનારા સમયની અંદર દિવાળી પછી બધા જ ખેડૂતો વાવેતર ચાલુ કરશે. અત્યારે તો મગફળી કાઢવાની સિઝન છે, એટલે ઓછા પ્રમાણમાં વીજળીની જરૂર છે, છતાં જો વીજળીની આવી મોકાણ થતી હોય તો આપણે વિચારી શકીએ છીએ કે દિવાળી પછી દિવાળી દેવ દિવાળી ને દિવાળીની વચ્ચે ત્યારે તમામ ખેડૂતો વાવેતર ચાલુ કરશે, કારણ કે વાયની સિઝન માટે બધા પાણી છે, તો એ વાવેતર વખતે જો વીજળી આવી થશે તો નકામું ખેડૂતોનું ઘર્ષણ થશે, જે તે અધિકારીઓ સાથે, એ વીજમંત્રી હોય, એ કૃષિમંત્રી હોય, એ બધાની સાથે અમારે આના માટે સામે બેસીને નિવડો લઈ આવવો પડે, અને એમ છતાં આ પરિસ્થિતિ ન સુધરે તો ક્યારેક આક્રમકતા પણ અપનાવવી પડે. એટલે એવું કહેવું છે આપનું કે જો વીજળીનો આ સંકટ તોડાશે, આ સંકટ દૂર નહીં થાય અને રાજ્ય સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવાય, તો આપ પણ આક્રમક આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છો અને આક્રમકતા તરફ આપ દર્શાવી રહ્યા છો. પલ્લવીબેન, શું લાગે છે કે આમાં વૈકલ્પિક વ્યવસ્થા કેવા પ્રકારની હોવી જોઈએ સરકાર દ્વારા? તમે સોલર ની પ્રમોટ નથી કરતા કે જે ટોટલી એટલીસ્ટ આજે સૂર્ય ના આપણે એનો ઉપયોગ કરીએ છીએ, એની માટે આપણે જરૂર નથી, તો એને કેમ તમે પ્રમોટ નથી કરતા? બરાબર છે મહેતા સાહેબ, આજે જવાબ આપવા માંગીશ કે આપણે જે વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરી રહ્યા છીએ, કારણ કે આ મુદ્દો ખૂબ જ સળગતો મુદ્દો છે, આજકાલનો મુદ્દો નથી, વર્ષો જૂની આ સમસ્યા ખેડૂતોની, પરંતુ વીજ સંકટને લઈને હવે નિયમિત વીજળી મળવી જોઈએ, ભલે તમે 6 કલાક આપો, 8 કલાક આપો કે 3-4 કલાક આપો, પરંતુ નિયમિત અને એક સમય નક્કી હોવો જોઈએ, પછી એમાં ઠાગાઠૈયા કરવામાં ન આવે સરકાર તરફથી. વૈકલ્પિક કે વ્યવસ્થાની વાત કરવામાં આવે તો કયા કયા ઉપાય હોઈ શકે છે? કારણ કે ઔદ્યોગિક એકમો માટે કોઈ ફોલ્ટ નથી સર્જાતો, લાઇનોમાં કોઈ કમી નથી સમજાતી, કોઈ ભંગાણ નથી થતું. વાત સાચી છે, કારણ કે ઔદ્યોગિક એકમો જે છે ને એ લોકોનું પ્લાનિંગ અને એનું સરકાર સાથેનું મને લાગે છે સંકલન એ બહુ જ વ્યવસ્થિત હોય છે, જે ખેડૂતના લેવલે ખેડૂતો બિચારા નથી કરી શકતા, કારણ કે ગ્રામીણ વિસ્તારમાં હોય એટલે એમની પહોંચ એટલા પ્રમાણમાં હોય. એટલે આ બાબતમાં મને લાગે છે કે 3-1 બાબતો આપણે વિચારવી પડશે. એક તો જે વીજળી પુરવઠો છે એ પૂરતો પ્રમાણમાં આવે તો પછી એને વેચવાની વાત આવે તો ઇન્ડસ્ટ્રીને શું પ્રમાણ આપવું, ખેતીને શું પ્રમાણ આપવું અને ડોમેસ્ટિક માટે શું રાખવું, આ સરકારે એક નક્કી લાંબા ગાળાની નીતિ વિશે વિચારવું પડે. સાચી વાત છે. બીજું કે કુદરતી સ્ત્રોતો ઘટતા જાય છે, દાખલા તરીકે અત્યારે કોલસો, પછી ગેસ છે કે ઇવન ક્રૂડ ને ડીઝલ ને એ બધાના પ્રોબ્લેમ ઊભા થયા છે કે જેના ઉપર પાવર હાઉસીસ ને આ બધું વીજળીનું તંત્ર છે આધારિત છે, એટલે એ પુરવઠો ઘટે છે એ પરિસ્થિતિમાં એના ઓલ્ટરનેટ વિચારવા માટે સોલર એનર્જી કે પછી વિન્ડનું વાત આપણે આવે છે એનું પ્રમાણ ખેડૂતો સુધી વધારે પહોંચે. સાથે સરકારે સંકલન સાધવાની જરૂર છે અને મધ્યસ્થી સાધીને જે વૈકલ્પિક વ્યવસ્થા છે અને શ્રેષ્ઠ વ્યવસ્થા હોય કે જે તાત્કાલિક ધોરણે આપણને પ્રોવાઈડ કરી શકે ખેડૂતોને, જેથી કરીને વીજ સંકટ છે એ સંકટ દૂર થઈ શકે તેવા પ્રકારે સરકારે સંકલન કરવું જોઈએ ખેડૂતો માટે. રમેશભાઈ, ડોક્ટર મહેતા સાહેબ અને પલ્લવીબેન, આપ જોડાયા આ સંવાદમાં, આપનો ખૂબ ખૂબ આભાર.
तो राज्य सरकार द्वारा दावो करवामां आवी रह्यो छे सब सलामतनुं अने बीजी बाजु पूरती वीजळी न मळवाने कारणे हवे खेडूतो वधु एक वखत मुश्केलीमां अने जो वीजळी पूरती नहीं आपवामां आवे नियमित आपवामां नहीं आवे तो खेडूतो गांधी चिंता मार्गे उग्र आंदोलननी चीमकी पण उच्चारी रह्या छे परंतु निर्णय देव दिवाळी पछी करवामां आवशे तेवुं पण तेमनुं कहेवुं छे। हवे सरकारे संकलन करवुं खूब ज जरूरी छे जो 2022 विधानसभा चूंटणीमां तेवोए खेडूतोने आकर्षित पोतानी तरफ करवा हशे तो अने वोट बेग हासिल करवी हशे तो बुलेटिनमां हालवा સાટલું રજા આપશો નમસ્કાર।